ईश्वर सर्वभूतानां हृद्देशेऽर्जुनते तिष्ठति ब्राह्मयन् सर्वभूतानि यन्त्रारूढानि मायया तमेव शरणं गच्छ सर्वभावेन भारत तत्प्रसादात् परां शान्तिं स्थानं प्राप्स्यसि शाश्वतम् स्थानं प्राप्स्यसि शाश्वतम् વિક્રમ સંવત 2078 ભાદરવા સુદ ત્રીજ મંગળવાર તારીખ 30 ઓગસ્ટ 2022 પુરુષોત્તમ ચરિત્ર કથાભાગ 292 કથાસ્થળ ભજન હોલ કુંડલધામ પાલા ભાઈઓ આજે એક એવો દિવસ છે જેને સામ શ્રાવણી કહેવાય છે. સામવેદી જે કોઈ ભૂદેવો હોય સામવેદની પરંપરામાં આવનારા સ્વામિનારાયણીય આપણા સંપ્રદાયના સંતો જેવા જે કોઈ મહાદીક્ષા લેનારા ઉપવિત ધારનારા હોય એમના અમુક પ્રાંતમાં આજે જનોય બદલવાનો તહેવાર મનાવાય છે. વાલા ભક્તો, આજે એક વિશેષ જાહેરાત છે. મને જાણવા મળ્યું છે કે વાલા ગુરુજીએ આપણે ત્યાં થીડી લીલાછમ વનમાં લોન્ચ કર્યું એને આજ કમ્પ્લીટ 7 વર્ષ પૂરા થયા. કેટલા વર્ષ? 7 વર્ષ પૂરા થયા. અને વાલા ભાઈઓ, મેં આજે ચેક કરાવડાયું તો 53 મિલિયન, મતલબ 5 કરોડ અને 30 લાખ ઉપરાંત વ્યુઅરો દર્શકોએ એનો લાભ લઈ લીધો છે. એક નાનકડું એવું કીર્તન બનાવ્યું વાલા ગુરુજીને મહારાજે એવો એક આઈડિયા આપ્યો, એના ઉપર સીડી તૈયાર થયું. એ જમાનામાં તો આપણે બહુ પ્રારંભિક સ્ટેજ ઉપર કામ કરતા એટલું પરફેક્શન નહોતું કે જેટલું ચેષ્ટામાં છે. પરંતુ ગુરુજીનું વિઝન દૂરંગામી હતું કે આજના જમાનામાં નાના બાળકોથી માંડીને વડીલો સુધીના સૌને ભગવાનમાં જોડવા માટેનું આ એક સુંદર માધ્યમ છે. અને ખરેખર એટલું બધું સફળ રહ્યું. 53 મિલિયન, આમાં કાંઈ દુનિયાની કોઈ કહાનીઓ નથી, કોઈ રોમાંચન નથી, પરંતુ કેવળ અને કેવળ ભગવાન સ્વામિનારાયણ માણકી ઘોડી ખેલાવે છે. એમના સંતો અને ભક્તોએ સહિત એક જોવાનો નજારો છે. આધ્યાત્મિક માર્ગના 5 કરોડ 33 લાખે પહોંચવા આવ્યું હોય એટલું જન સમાજમાં આનું આકર્ષણ થયું છે. વાલા ભક્તો, આજે એની 7મી એનિવર્સરી છે, તો આપણે સૌ એક વખત દિવસમાં જ્યારે પણ ટાઈમ મળે અચૂક લીલાછમ વનમાં જોઈ લઈએ, વાલા મહારાજ ઘોડી ખેલાવતા હોય એના દર્શન કરીને એવું ધ્યાન ધરી લઈએ. ટુડેઝ ડિમાન્ડ 420. વન્સ આઈ આસ્ક અવર ડિયોટી, ડિયર ડિયોટી, વોટ ઇઝ યોર સન ડુઈંગ નાવ ડેઝ ફોર લિવિંગ? He answered me, recently he changed his job. I inquired again, oh, before few days you told me that. Yes, Swamiji, but what do I do? My son bothered in that job. He barely changed.
After few days, again I came to know that repeated thing. At last, I called that son and I asked him, why are you changing frequently your job? He told me, Swamiji, I don't like pain. I don't like suffering, pain, hard work, difficulties. Do you know what did I tell him or what did I show him? Please see. I told him, no pain, no gain. No pain, no gain. यदि तुमको किसी भी प्रकार की पीड़ा तकलीफ सहन करने की तैयारी नहीं है तो तुझको कुछ भी प्राप्त होने की संभावना भी नहीं है. इस दुनिया में कुछ पाना है तो कुछ खोना ही पड़ता है, कुछ गंवाना ही पड़ता है. No pain, no gain. We must be ready to suffer some kinds of pain. Without suffering pain, we can't earn money or we can't gain anything else. We should always be ready to tolerate suffering, pain, any kinds of difficulties. Please once ask Mukesh Ambani, did your father suffer something or not? Dhirubhai Ambani ne kuch सहन किया होगा कि नहीं किया होगा, कुछ मेहनत की होगी या नहीं की होगी. अरे ओ मनसुख भाई डाभी, आप पहले बहुत कमाते थे, अहमदाबाद में आपका बहुत बड़ा नाम था, एक बहुत बड़ी शॉप चला रहे थे, आप टेलरिंग का काम करते थे, तो मेहनत नहीं करते थे? बिना मेहनत कुछ पाया जाता है? आज भी देख लीजिए हमारे मनसुख भाई डाभी का जो वो पीठ का भाग है थोड़ा ऐसा टेढ़ा है, देख लीजिए, है कि नहीं? क्यों? टेलरिंग का काम करते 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 घंटों तक ऐसे बैठना पड़ता है. मनसुख भाई दिन में कितने घंटे काम करते थे? सुबह 8 से रात का 10. अरे भाई मुझको गिन दीजिए, सुबह 8 से शुरू होता था, 8 से ना, और रात का 10 बजे तक हमको कौन कहेंगे? अरे वो अक्षर, अक्षर एच पटेल, न्यूजर्सी. ये दादा सुबह 8 से सिंस 8 AM टू 10 PM वो वर्क करते थे, तो कितने घंटे काम किया उन्होंने? 14 घंटा काम करते थे. बिना काम किए, बिना हार्ड वर्क किए, without working hard, very hard, despite wanting to get many things, we can't gain. If we wish to gain money, pleasure of God and our Guruji, or we desire to achieve Akshadham, if we have burning desire to attain Supreme Lord Bhagavan Swami Narayan, we must work hard.
we must suffer pain. Without suffering pain, we can't gain anything. मेहनत तो करना ही होगा, तकलीफें ढोना ही होगा, बिना तकलीफ सहन किए इस दुनिया में कुछ भी हम नहीं कर पाते. ये पूछ लीजिए अमेरिका वालों को, ये पूछ लीजिए. गुजराती में कहवत छे, दूर थी डूंगरा रलिया मणे. एक बार जोर थी बोली जाओ. ओहो, अमेरिका में तो हूँ आ लोग जलसा पानी करता है. पूछो तो खरा, बार बार कलाक हूँ करे छे. ऐसा ही कोई भी कुछ भी नहीं पा सकते. जहां जहां हम कुछ दिक्कतें देखते हैं, तुरंत भागते हैं, तुरंत ही नर्वस हो जाते हैं. कोई न कोई प्रॉब्लम का सामना करना पड़ता है तो हम तुरंत ही हताश, निराश, नर्वस होकर के बैठ जाते हैं, या तो डिप्रेशन में चले जाते हैं. ऐसे जीवन नहीं जिया जाता, ऐसे कुछ भी नहीं पाया जाता. सो प्लीज बी विजिलेंट, केयरफुल टू डू something and to tolerate suffering. We must always suffer pain to earn or to gain anything. I would like to show you a video clip. Please watch it. Please pay attention. Without hard working, how he can do this? बिना प्रैक्टिस किए ये हो सकता है? ओ बाप रे, अटला काचना ग्लास है ना ऊपर माटला. અને ઓહો, અરે પણ હવે એ ભાઈઓ તમે કંઈક દયા કરો, બિચારાને માથે પડશે તો આવડો એવો છોકરો. અરે પણ અરે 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 શું કરો છો ભાઈઓ તમે? માથા ઉપર બે કાચના ગ્લાસ, એના ઉપર ગેસનો બોટલ, અને એના ઉપર અરે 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 વાહ. કંઈક કરવું હોય, કંઈક મેળવવું હોય, આગળ જવું હોય, મહાન બનવું હોય તો મથવું તો પડે ને પડે. નિરાશ ન થાવ, હતાશ ન થાવ, આગે બઢો. જો આપણે સતત અને સતત આપણા કર્તવ્ય પ્રમાણે મહેનત કરતા રહેશું, ધીરજ રાખીશું, પ્રેક્ટિસ કરતા રહેશું, તો એક દિવસ મારો પ્રભુ મદદ કરશે ને કરશે. નંદ સંતોની નામાવલીમાં આજે આગળ વધીએ, 53મો અધ્યાય ચાલે છે. કવિશ્વર દલપતરામજી લખે છે કે હૃદયમાં સંભારવા જેવા મહોત્સવાનંદ સ્વામી. કેવા સ્વામી? મહોત્સવાનંદ સ્વામી છે ને, નામ જોવો મારા પ્રભુનું પાડેલું. ઉત્સવનો એક અર્થ થાય છે ઉત્સાહ, મહોત્સવનો અર્થ થાય છે જેના જીવનમાં સદૈવ મહાન ઉત્સાહ ભર્યો હોય, જેનો ઉત્સાહ કોઈ દી ઘટે જ નહીં, એવા એક સંત, અને વળી એનો આનંદ માણનારા કે વાહ મારા પ્રભુ, વાહ તમારી એવી દયા છે કે તમે મને હંમેશા એનર્જાઇઝ્ડ રાખો છો, સદૈવ અંદરથી એનર્જી પૂરી પાડો છો. અથવા એવા મહા ઉત્સાહવાળા, મહા ઉમંગવાળા વાલા મહારાજ, એનો આનંદ માણનારા એ સંત, એને કહેવાય મહોત્સવાનંદ સ્વામી. ત્યારબાદ મહેશ વાસાનંદ સ્વામી,
મહેશ વાસાનંદ સ્વામી, એનો અર્થ મન નથી આવડતો બાપા. મહાભાગાનંદ સ્વામી, કેવા સ્વામી? મહાભાગાનંદ સ્વામી, જેના ભાગ્ય બહુ જ મોટા દિવ્ય ખુલ્યા હોય એને કહેવાય મહાભાગ. અથવા ભાગનો એક અર્થ છે ઐશ્વર્ય, સામર્થ્ય, જેનામાં ખૂબ મોટું સામર્થ્ય હોય એવા. આ દુનિયામાં સૌથી વધારે સમર્થ પ્રભુ છે, અને એવા પ્રભુના આનંદે આનંદિત રહેનારા સંત મહાભાગાનંદ સ્વામી, અથવા પ્રભુ કૃપાથી જેમાં સૌથી વધારે અથવા તો ઘણી મોટી સામર્થ્ય આવી છે, પ્રગટી છે, અને આનંદમાં રહેનારા એ સંત મહાભાગાનંદ સ્વામી, મહાશક્ત્યાનંદ સ્વામી, જેનામાં મહાશક્તિ હોય, મોટી શક્તિ હોય એવા પ્રભુજી, એના આનંદે આનંદિત અથવા મહાશક્તિવાળા એ સંત, પાછા આનંદમાં રહેનારા સંત મહેન્દ્રાનંદ સ્વામી. કેવા? મહેન્દ્રાનંદ સ્વામી. ઇન્દ્રનો અર્થ છે સમર્થ, ઐશ્વર્યશાળી. એમાં પણ જે મહાન સમર્થ હોય, મહાસમર્થ, એવા તો આ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ પ્રભુ છે, એના આનંદે આનંદિત રહેનાર સંત. આવા બધા સંતો પ્રભુ પદમાં જોડાઈ ગયા છે, કે છે. જોયું? આટલા મોટા મોટા સમર્થ છે, પણ એ આખો દિવસ જોડાયેલા ક્યાં રહે છે? ભગવાન શ્રીજી મહારાજના સ્મરણમાં, ધ્યાનમાં, ભજનમાં. નહીં કે થોડુંક કંઈક મળ્યું છે તો હવે દુનિયામાં રંગીલા થઈને દુનિયામાં વટ માર્યા કરે છે. ના, એ સંતોને જગતમાં પોતાની નોંધ લેવડાવવાનું તાન નહોતું બાપ. એ તો અખંડ અને અખંડ પુરુષોત્તમ નારાયણની મરજીમાં, પાણીમાં પાંદડું વહે એમ વહે રહેતા. મહામખાનંદ સ્વામી, મખનો એક અર્થ છે યજ્ઞ. મહામખ મીન્સ મોટો મોટો યજ્ઞ કરનાર જે પ્રભુ, એમનો આનંદ માણનાર સંત. સ્વામિનારાયણ ભગવાને કેવા કેવા મોટા મોટા યજ્ઞ કર્યા. યજ્ઞનો મખનો એક અર્થ છે વિષ્ણુ ભગવાન. સૌથી મોટા પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ, એનો આનંદ માણનારા સંત જ્ઞાન ગમ્યાનંદ સ્વામી. જ્યારે શુદ્ધ પરંપરા દ્વારા આપણને સાચું અને સંપૂર્ણ યથાર્થ જ્ઞાન થાય છે, ત્યારે એ જ્ઞાન દ્વારા જે સમજ્યામાં આવે છે એવા પ્રભુજી અને એનો આનંદ માણનારા સંત જ્ઞાન ગમ્યાનંદ સ્વામી. મહાકર્માનંદ સ્વામી, કર્મ તો આ દુનિયામાં હું તમે આપણે બધા કરતા હોઈએ છીએ, પણ જેનું કર્મ મહાન હોય, કેવું? મહાન, વિશિષ્ટ હોય, નિસ્વાર્થ હોય, બીજાના ભલા માટે હોય, પુરુષોત્તમ નારાયણની પ્રસન્નતાને અર્થે જ હોય એવા આનંદમાં રહેનારા એક સંત મહાકર્માનંદ સ્વામી. અથવા ભગવાનનું જે કર્મ છે ને, એનાથી વધારે મહાન કોઈનું કર્મ નથી. છે પુરુષોત્તમ નારાયણ જે કાંઈ કરે છે, એમનું જે કાંઈ કાર્ય છે, એ માત્ર ને માત્ર બીજા જીવના ભલા માટે છે, કરોડોના કલ્યાણ માટે છે. આવું મહાન કાર્ય કરનારા પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી હરિજી મહારાજ, એનો આનંદ માણનાર સંત મહાભૂતાનંદ સ્વામી. કેવા સ્વામી? મહાભૂતાનંદ સ્વામી. ભૂતનો એક અર્થ થાય છે તત્વ, એન્ટિટી, અને એમાં પણ મહાન તત્વ, સુપ્રીમ તત્વ. બોલો, આ દુનિયામાં સૌથી વધારે સર્વોપરી શ્રેષ્ઠ તત્વ કોણ? સ્વામિનારાયણ ભગવાન, એના આનંદે આનંદિત મહાભૂતાનંદ સ્વામી. આવા બધા સંતો ગુણના ધામ છે. શુદ્ધાનંદ સ્વામી, શુદ્ધ, વિશુદ્ધ, પરિશુદ્ધ, સંપૂર્ણ શુદ્ધ એવા જે સ્વામિનારાયણ ભગવાન, એનો આનંદ માણનારા સંત, અથવા ભગવાનના પ્રતાપે મુક્ત થઈ ગયેલા, નિર્વાસનિક થઈ ગયેલા, વિશુદ્ધ થઈ ગયેલા સંત, અને વળી આનંદમાં રહેનારા ધન્યાનંદ સ્વામી. નામ કેવું જોવો તમે, હે? ધન્યાનંદ સ્વામી. વાહ ભાઈ વાહ, ભગવાન મળી ગયા
પુરુષોત્તમ નારાયણનો અખંડ અનુભવ રહેવા લાગ્યો, જીવન ધન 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 બની ગયું, એવું જે ધન્ય જીવન એનો આનંદ માણનારા સંત ધરણીધરાનંદ સ્વામી. આજે મને યાદ આવે છે, વર્ષો પહેલાં ગુરુજીએ મને એક વખત કાશી સંસ્કૃતની સ્ટડી માટે મોકલ્યો હતો. ત્યાં એક રામાનુજી સંપ્રદાયના પંડિતજી મળ્યા હતા, વૈષ્ણવ હતા, બહુ જ સારા ભાવુક હતા. એનું નામ હતું ધરણીધરજી, પંડિત ધરણીધરજી. ધરણી એટલે ધરા, પૃથ્વી, અને એનું ધારણ કરનારા. પૃથ્વી એક પ્રતીક છે આખી સૃષ્ટિનું. આખી સૃષ્ટિ, આખું બ્રહ્માંડ, અનંત કોટી બ્રહ્માંડના ધારક, સર્વાધાર શ્રી હરિજી મહારાજ, એનો આનંદ માણનારા સંત ધૃતાત્માનંદ સ્વામી. ધારી રાખ્યા છે તમામ આત્માઓને જેણે, એને કહેવાય ધૃતાત્મા. હું, તમે, આપણે બધા ચેતન આત્માઓ છીએ. આપણને કોણ ધારી રાખે છે? અમારી બાજુમાં બેઠા એ તમે હો તો હરિવાર હું છું. જેમ ઘર વિના, પૃથ્વી વિના આપણે ક્યાં રહીએ, એમ બાપ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ વિના આપણને કોણ પ્રકાશે, આપણને કોણ ધારી રાખે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અથવા તુર્યાવસ્થામાં, બદ્ધ અથવા મુક્તાવસ્થામાં, આલોક કે ધામમાં. આપણા ધારક એકમાત્ર સ્વામિનારાયણ ભગવાન છે, એટલે એને કહેવાય ધૃતાત્મા, આત્માઓને ધારણ કરનારા પ્રભુજી, અને એનો આનંદ માણનારા સંત ધૃતાત્માનંદ સ્વામી. જગવંદ્ય ધર્મ યુપાનંદ સ્વામી, ધર્મ યુપાનંદ સ્વામી. યુપ મીન્સ કેન્દ્ર, એક ખોડેલો ખીલો. જૂના જમાનામાં જ્યારે યજ્ઞ કરવામાં આવતો હતો ત્યાં એક યુપ ખોડવામાં આવતો હતો, એવું વિધિ વિધાન આવે છે. જેમ ગૃહસ્થાશ્રમમાં તમે લોકો જ્યારે કોઈ દીકરા દીકરીના લગ્ન કરવાના હો ને, ત્યારે પેલું એક લાકડાનું નથી આવતું, એને કંઈક કે એને ખોડે, શું કહેતા તેને, માણિક થામ. તો યજ્ઞમાં જે ખાગો ખોડે એને યુપ કહેવાય, પરંતુ એ તો એક પ્રતીક છે, એનો અર્થ છે કેન્દ્રબિંદુ. જેને કેન્દ્રમાં રાખીને બાકીનું બધું જ એક્ટિવ રહે એવો યુપ, અહીંયા કહેવામાં આવે છે ધર્મ માટે યુપ, ધર્મનો યુપ, ધર્માધાર, આખા ધર્મના ધારક, એકાંતિક ધર્મના સ્થાપક, પ્રવર્તક, ધર્મના કેન્દ્ર બિંદુ એવા જે પરમાત્મા, એનો આનંદ માણનારા સંત. ત્યાર પછી ધનંજયાનંદ સ્વામી. કેવું નામ? ધનંજય, આમ તો એક અર્જુનજીનું નામ છે, પરંતુ અહીંયા તો ભગવાન માટે વપરાણું છે. ધનંજયનો અર્થ થાય સર્વ પ્રકારના ધનને જીતી લેનારા, વશ રાખનારા. બોલો, આ દુનિયામાં જેટલા પ્રકારનું ધન છે એ બધું જ ખરેખર કોનું છે અને કોને વશ છે, કોની માલિકીનું છે? એટલે વાલા મહારાજનું એક નામ છે ધનંજય. કેવું? ધનંજય બાપ. અને એ ધનંજય એવા જે સ્વામિનારાયણ ભગવાન, એનો આનંદ માણનારા સંત, આ બધા જ સંતોને ધન ધન છે. ત્રિલોકેશાનંદ મુનિ, ત્રિલોકના ઈશ નિયંતા, અને એનો આનંદ માણનારા સંત. ત્રિલોકના જગ પ્રસિદ્ધ અર્થ તો થાય પાતાળ, પૃથ્વી અને સ્વર્ગ. સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ, આને ત્રિલોકી કહેવાય. પરંતુ જ્યારે આવા સંદર્ભમાં વાત આવે, ત્યારે ગોપાળાનંદ સ્વામી જેવા મહામુક્તરાજ ગીતા ભાષ્યમાં એનો અર્થ બદલી દે છે. લોકનો અર્થ થાય સમૂહ, ત્રણ પ્રકારનો જે સમૂહ એના નિયંતા એવા નારાયણ. ત્રણ પ્રકારના સમૂહમાં કોણ કોણ આવે ધ્યાન દો. એક જડ ચીજ વસ્તુઓનો સમૂહ, માયાજન્ય જેટલું કાંઈ જડ પદાર્થ માત્ર છે જેને અનંત કોટી બ્રહ્માંડો કહેવાય એનો સમૂહ. નંબર ટુ બદ્ધ જીવોનો સમૂહ. નંબર થ્રી મુક્ત, મહામુક્ત જીવોનો સમૂહ. આ ત્રણેય સમૂહોનું જે નિયંત્રણ કરે છે, આ ત્રણેય જેના કંટ્રોલમાં જ હોય છે એવા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, એને કહેવાય છે ત્રિલોકેશ. એના આનંદમાં નિમગ્ન રહેનારા મુનિ સતકર્તાનંદ સ્વામી. સતકર્તાનંદનો અર્થ થાય જેમણે એક
સદી ફટકારી દીધી હોય, મતલબ સંપૂર્તિના કરતા આપણા જીવનમાં કાંઈ પણ પર્યાપ્તિ થાય, સંપૂર્તિ થાય, આપણે જે જોઈતું હોય, મેળવવું હોય એ મળી જાય, એને કરી આપનારા ભગવાન શ્રી હરિજી મહારાજ, એનો આનંદ માણનારા સંત અથવા તો સત્કર્તા, સદૈવ શ્રેષ્ઠ કાર્ય કરનારા, સારો જ કામ કરનારા ભગવાન, એનો આનંદ માણનારા સંત, એક નામ આવે છે સંવત્સરાનંદ સ્વામી. કેવું નામ એકવાર બોલી જાઓ, સંવત્સરાનંદ સ્વામી. સંવત્સરનો સીધો સાધો ફેમસ અર્થ તો છે વરસ. ફલાણા સંવત્સરમાં આ કામ થયું હતું, ભૂદેવો વધારે જાણતા હશે, પરંતુ અહીંયા એવો અર્થ ન થઈ શકે. અહીંયા સંવત્સરનો અર્થ છે સૌ કોઈને આવાસ પૂરો પાડનાર ભગવાન. સારો આવાસ, રહેઠાણ, આધાર પૂરો પાડનાર પરમાત્મા. આપણને બધાને રહેવાના ઘર કોણે આપ્યા છે? આપણને બધાને અક્ષરધામ કોણ આપવાના છે? એનું નામ સંવત્સર છે. એ ભગવાન શ્રી હરિજી મહારાજનો આનંદ માણનારા આ બધા જ સંતો દુઃખના હરનારા છે. મારા હાલોલમાં સંતો પધાર્યા છે, અને ડૉક્ટર પંકજભાઈને બીજા બધા ભાઈઓ પણ ત્યાં બિરાજમાન છે. રાકેશભાઈની બધા હવારની કથા સાંભળે જો. એ આ બધા સંતો દુઃખના હરનારા અને સુખના કરનારા છે. આપણા વાલા સંતો ગામડે ગામડે ગયા છે, રાઈટ? તે હરિભક્તોને કંઈક તકલીફ હોય, દુઃખ હોય, મૂંઝવણ હોય, પ્રશ્નો સોલ્વ ન થતા હોય, તો પ્રભુના પ્યારા સંતો એ બધું દુઃખ હરી લે અને સુખથી ભરી દે. કથા, કીર્તન, ધૂન, ભજન કરાવીને ભગવાનમાં જોડી દે, શાંતિ શાંતિ થઈએ. મૂળજી બ્રહ્મચારી કહે છે, દાદા ખાચર સાંભળો, આ બધા જ સંતો દુઃખના હરનારા છે. પછી સમાત્માનંદ સ્વામી, જેમનો આત્મા, જેમનું મન હંમેશા સમ રહેતું હોય, રાગ દ્વેષ રહિત, હર્ષ શોક રહિત રહેતું હોય, સ્થિત પ્રજ્ઞ રહેતું હોય, એને કહેવાય સમાત્મા. એવા એક ભગવાન છે અને બીજા ભગવાનના વાલા સાચા સંતો છે. એ સ્થિતિનો આનંદ માણનારા સંત એને કહેવાય સમાત્માનંદ સ્વામી. સહસ્ર શીર્ષાનંદ સ્વામી, હજારો જ એને માથા હોય, મસ્તક હોય, શીશ હોય, એવા ભગવાન શ્રી હરિજી મહારાજ, વિરાટ નારાયણ રૂપે રહેનારા શ્રી હરિજી મહારાજ, એ પ્રભુના આનંદે આનંદિત સંત. સામગાનંદ સ્વામી, સામ એ એક વેદનું નામ છે, એનું ગાયન કરનાર અથવા એ સામ વેદમાં જેનું ગાયન થઈ રહ્યું છે, વર્ણન થઈ રહ્યું છે, એવા પ્રભુજી, એનો આનંદ માણનારા આ સંત. આ બધા જ સંતોના ઉરમાં લેશ પણ ઈર્ષા નથી. બોલો કેવું લખ્યું? આવા મહાન મહાન સંતો બધા ભેગા રહે હજારોની સંખ્યામાં, પણ એકબીજા પરત્વે કોઈને લેશ પણ ઈર્ષા નહીં કે એની આ માસ્ટરી બહુ સારી ચારું, મારે એવું નહીં, એની આ બાબતમાં બહુ સારી સરસાઈ ચારું, મારે એવું નહીં, આ બાબતમાં એના વખાણ થાય છે, મારા નથી થતા, એવું ક્યારેય કોઈ સંત ભૂલે પણ વિચારતા જ નથી. આવા બધા મહાન સંતો. સર્વ વિદાનંદ સ્વામી, જે બધું જ જાણતા હોય, સર્વ પ્રકારે જાણતા હોય, એને કહેવાય સર્વવિત. એવા કોણ છે? વાલા મહારાજ અને બીજા ગોપાળાનંદ સ્વામી જેવા એમના મહામુક્ત. અને એ સ્થિતિનો, એ પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો આનંદ જેને અખંડ રહેતો હોય, એને કહેવાય સર્વવિદાનંદ સ્વામી. સહિષ્ણવાનંદ સ્વામી, સહિષ્ણુનો અર્થ છે સહન કરવાની જેને માસ્ટરી હોય, સહજ સ્વભાવે સહન કરવાનું જેને રૂચતું ગમતું હોય, જીવનનું એક અભિન્ન અંગ બની ગયું, એને કહેવાય સહિષ્ણુ. ખરેખર હાવ સાચા અર્થમાં એવા એક ભગવાન છે. સાચું કે નહીં? આપણા તમામ દોષો, આપણી બધી જ ભૂલ્યો કાયમને માટે સહજ સહી લે છે.
ગુરુજી એક બે દિવસ પહેલાં આવ્યા હતા ત્યારે કહેતા હતા અમે ભક્ત ચિંતામણીનું પારાયણ પૂરું કર્યું, તો એ પાઠમાંથી અમને એવું ફીલ થયું કે વાલા મહારાજ આપણા કોઈના સ્વભાવ દોષો ખોટ ખામી જોતા નથી, અને જોવે તો આપણે કોઈ અહીં રહી શકીએ નહીં, રહી શકીએ માત્ર ને માત્ર તેવો આપણો ભાવ જોવે છે, ભાવનો દરિયો મારો ભગવાન સ્વામિનારાયણ. તો એ કેવું સહન કરવાનું સહજ રાખતા હશે. તો આવા જે સદા સહિષ્ણુ ભગવાન શ્રીજી મહારાજ એનો આનંદ માણનારા સંત સત્વસ્થાનંદ સ્વામી. સત્વનો એક અર્થ છે આત્મા, બીજો એક અર્થ છે અંતઃકરણ, ત્રીજો એક અર્થ છે ધામ. આમાં રહેનારા જે ભગવાન શ્રીજી મહારાજ એનો આનંદ માણનારા સંત સહસ્રાક્ષાનંદ સ્વામી, હજાર હજાર જેને આંખો હોય ને એવા ભગવાનના આ સંત. કેટલી આંખો? હજારો આંખો. જુઓ ને અત્યારે આ સ્વામિનારાયણ ભગવાન અમેરિકાવાળા શું કરે છે એ જાણતા હોય કે ન જાણતા હોય, એ દેખતા હોય કે ન દેખતા હોય, યુકેવાળાનું ઇન્ડિયાવાળાનું? આપણે અંદર શું વિચારીએ છીએ ભગવાન ભાળે કે ન ભાળે, બહાર શું કરીએ છીએ એ ભાળે, રાત્રે શું કરીએ છીએ એ ભાળે, દિવસે શું કરીએ છીએ એ ભાળે, બધાનું બધું ભાળે દેખે. ત્યારે કેટલી આંખો હશે એમને, હે? હજારો લાખો કરોડો સર્વત્ર એમની આંખો છે. એવા જે અનંત નેત્રવાળા ભગવાન એનો આનંદ માણનારા સંત સિદ્ધાર્થાનંદ સ્વામી. સિદ્ધાર્થનો અર્થ થાય જેમને જે કાંઈ ઈચ્છા સંકલ્પ મનોરથ હોય, એમને કાંઈક કરવા જેવું લાગતું હોય તરત સિદ્ધ થાય. જે સત્ય સંકલ્પ મૂર્તિ હોય એવા કોણ? એક મહારાજ એનો આનંદ માણનારા સંત સિદ્ધ સંકલ્પાનંદ સ્વામી. આ એનો બીજો પર્યાય છે જેનો સંકલ્પ તરત સિદ્ધ થાય, તરત સિદ્ધ થાય, કરે એટલે તરત સિદ્ધ થાય. આવા સત્ય સંકલ્પ મૂર્તિ ભગવાનનો આનંદ માણનારા સંત સત્ય પરાક્રમાનંદ સ્વામી, જેમનું પરાક્રમ સદૈવ સત્ય છે, સાચું જ હોય છે, શ્રેષ્ઠ જ હોય છે, એવા ભગવાનના સંત સિદ્ધિદાનંદ સ્વામી, જે બીજાને પણ સિદ્ધિઓ આપનારા છે એવા ભગવાન શ્રીજી મહારાજના સંત શ્રુતિસાગરાનંદ સ્વામી. કેવું નામ? શ્રુતિસાગર. શ્રુતિનો અર્થ છે વેદના મંત્રો, વેદની કાંડીઓ અને એનો સાગર. આ ચાર ચાર વેદો આપણી ભારતીય પરંપરાના પ્રસિદ્ધ છે, એ તમામે તમામ વેદો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણમાંથી પ્રગટ્યા છે, એમના શ્વાસ ઉચ્છ્વાસ રૂપે પ્રગટીભૂત થયા છે. તો તમામે તમામ આવી શ્રુતિઓનો મહાસાગર છે મહારાજ એનો આનંદ માણનારા સંત સત્યકર્તાનંદ સ્વામી, જે હંમેશા સાચું જ કામ કરે છે, જેમનું કર્તૃત્વ સદૈવ સત્ય છે, એવા ભગવાનનો આનંદ માણનારા સંત અને સંન્યાસાનંદ સ્વામી. એવું નામ છે એક. કેવું નામ? સંન્યાસાનંદ સ્વામી. સંન્યાસસ્ય આનંદઃ યસ્ય સઃ, જેને હંમેશા સંન્યાસનો આનંદ રહે છે, ત્યાગ કરવાનો આનંદ રહે છે, કર્મનું ફળ ભગવાનને અર્પણ કરી દેવાનો આનંદ રહે છે, આવા સંત છે. આપણને મળવાનો આનંદ થાય છે. શેનો આનંદ થાય છે? આપણને હંમેશા કાંઈક મળે ત્યારે આપણે ખુશ થઈ, ખરું કે નહીં? પૈસા ન હોય અને મળે તો, છોકરો ન હોય અને મળે તો, વ્યવહાર ન થતું હોય વાંઢો હોય અને પોણેતરનો મેળ પડી જાય તો, પરંતુ આ સંત એવા છે સંન્યાસનો આનંદ માણે છે. બોલો, વાહ ભાઈ વાહ, મારા પ્રભુ તમે કેવા સંતો બનાવ્યા. આ સંતો ભક્તોનો ભય હરનારા છે, જેને કાંઈ જોઈએ જ નહીં એ જ આપણો સાચો ભય હરે ને. હે, એક વખત ગુરુજી કહેતા હતા અમે ગામડે ગયા, તે ગામમાં મંદિરમાં જઈને ઉજર્યા, તે સાંજે લગભગ પૂજારી ને કોઠારી સિવાયના કોઈ આવ્યા જ નહીં. પછી ગુરુજી કે, મેં પૂછ્યું, ભાઈ તમારા ગામમાં રોજ આટલા જ હરિભક્તો મંદિરે આવે છે, ગામમાં બીજા કોઈ હરિભગત નથી? કે છે ને. તો કેમ કોઈ મંદિરે ન આવ્યા? આજે સાધુ આવ્યા છે ને? કે એટલે જ ન આવ્યા. ગુરુજી કે, હા તારી ભલી થાય, એટલે જ ન આવ્યા એટલે સાધુ આવે એટલે મંદિરે ન આવ્યા, તમારું ગામ કેવું? કે સ્વામી રાજી રહેજો, હમણાં હમણાં તમારા પહેલાં પહેલાંના જે જે સાધુ આવ્યા, જેટલી વાર આવ્યા એટલી વાર ફાળા કાઢ્યા, ફંડ ફાળો ઉઘરાવ્યો, અને એ પણ એટલો ફોર્સ કરી કરીને, તે હવે બધા ત્રાસી ગયા છે કે સાધુ આવે એટલે જવું જ નહીં, જાય એટલે પકડે ને પકડે એટલે ફાળો લખાવવો પડે, લખાવવો પડે ઘરમાં ડોકો થાય.
તો ત્રાસ થાય. શું થાય? પણ જે ત્યાગ કરવામાં જ માનતા હોય, દેવામાં માનતા હોય, બીજાનું ભલું કરવાનો જ જેને ભાવ હોય, એવા પૂર્ણ પુરુષોત્તમ નારાયણના નંદ સંતો એ તો ભક્તોનો ભય હરનારા છે. કેવા છે? ભય હરનારા છે. શ્રી ગર્ભાનંદ સ્વામી એનો એક પર્યાય થાય શ્રી નિવાસાનંદ સ્વામી. શ્રી એટલે કે લક્ષ્મી, શ્રી એટલે કે દિવ્ય સમૃદ્ધિ, શ્રી એટલે કે આનંદ, શ્રી એટલે કે સદગુણો. આ બધું જેની અંદર રહેતું હોય એ પ્રભુને કહેવાય શ્રી ગર્ભ. એનો આનંદ માણનારા સંત શત્રુહાનંદ સ્વામી, જે આપણા અંતર શત્રુઓને હણી નાખે એવા ભગવાન, એનો આનંદ માણનારા સંત સુદર્શનાનંદ સ્વામી. પ્રેમજીભાઈ, સુદર્શનાનંદ સ્વામી કેવું નામ! આપણે સુદર્શન શબ્દ સાંભળીએ એટલે આપણને એક વસ્તુ યાદ આવી જાય, જે ભગવાન ધારણ કરતા હોય છે. બોલો, કઈ? ભગવાન વિષ્ણુનું એક હથિયાર છે ચક્ર, આમ હાથમાં રાખે. યોગેશ્વર પ્રભુ જોયું છે ને તમે? પરંતુ સુદર્શનનો એક બીજો અર્થ છે સુંદર દર્શન, શ્રેષ્ઠ દર્શન, જેનું દર્શન સદૈવ શ્રેષ્ઠ સુંદર હોય છે. ચાલો, એવા સૌંદર્યના મહાસાગર કોણ? દાદાઓ તરત બધું સમજી જાય છે. હા સંતો, આમ એટલો બધો મને સરસ રિસ્પોન્સ આપે છે, ખુશ ખુશ થઈ જાય છે. તો જેનું દર્શન કાયમ સુખાવહ હોય છે, સૌંદર્ય સંપન્ન હોય છે, એવા ભગવાન સ્વામિનારાયણ, એનો આનંદ માણનારા આ સંત હરિકૃષ્ણાનંદ સ્વામી. આમાં તો મારે કંઈ કહેવું પડે? હે, વાહ ભાઈ વાહ! હરિકૃષ્ણનો કાયમ આનંદ માણ્યા જ કરે, માણ્યા જ કરે. સુમુખાનંદ સ્વામી, નામ તો જોવો તમે, સુમુખાનંદ સ્વામી, જેનું મુખ કેવું છે? સુંદર શ્રેષ્ઠ મુખ છે. અને વળી એ સુંદર મુખવાળાનો આનંદ કાયમ માણ્યા જ કરે છે, એવા સંત. સુંદર મુખવાળા કોણ? વાલા મહારાજથી વધારે મરમાળું, હેતાળું, સુખાળું મુખારવિંદ કોનું બાપ? સૂક્ષ્માનંદ સ્વામી. અણોરણીયાન, આવું વેદોમાં આવે છે કે આ દુનિયામાં જેટલી કાંઈ સૂક્ષ્મ વસ્તુઓ હોય એના કરતાં પણ સૂક્ષ્મ પરબ્રહ્મ પરમાત્મા છે. કેમ? જે એના અંતર્યામી થઈને રહ્યા છે, એવા સૂક્ષ્મતમ ભગવાનનો આનંદ માણનારા સંત સુભગાનંદ સ્વામી. ભગ એટલે ઐશ્વર્ય, જેમાં શ્રેષ્ઠ ભગો રહ્યા હોય એવા જે ભગવાન, એનો આનંદ માણનારા સંત શાંતિદાનંદ સ્વામી. કેવું નામ? શાંતિદાનંદ સ્વામી. શાંતિના દેનારા શ્રી હરિજી મહારાજના આનંદમાં ગરકાવ રહેનારા સંત. આ બધા જ સંતો પ્રભુમાં અનુરાગવાળા છે. અનુરાગ એટલે શું? કોણ કહે છે? ચાલો ઊંચો હાથ કરો. દિલીપ, અનુરાગ એટલે શું? શરદ, નિલેશભાઈ, કોને આવડે છે? ઊંચો હાથ કરી દો ને. ચાલો, અશોકભાઈ બોલી જાઓ. હું બોલી તો કીધું. અગાધ પ્રેમ, પ્રગાઢ પ્રેમ, એને અનુરાગ કહેવાય. સાચી વાત છે. આપણે જે પ્રભુમાં પ્રેમ કરીએ ને એને અનુરાગ કહેવાય. એક મેં સ્ટોરી સાંભળી છે કે ભગવાન શ્રી કૃષ્ણના મહાભક્તરાજ મીરાબાઈ એકવાર વિચરણ કરતાં કરતાં કોઈ એક ગામ જઈ ચડ્યા અને ત્યાં ભજન ગાવા લાગ્યા. તે બધા ભક્તો આવીને ભેગા થઈ ગયા. મીરાબાઈના ભજન સાંભળવા હવને ગમવા લાગ્યા. બધા ડોલવા લાગ્યા, ઝૂમવા લાગ્યા. પછી ધીરે ધીરે મારા જેવા બીજા ત્રીજા પણ વચ્ચે વચ્ચે કે માં ઘડીક તમે પોરો ખાવ, તે બીજાએ ઉપાડ્યું. હવે એ જે મારા જેવા ઉપાડ્યું ને તે એને જોઈ એવું બરાબર સરજુદાજી સામે રાગમાં ન આવ્યું. જરા રાગ મીંડો આખો પાછો થાવ તે કોઈ થોડાક પંડિતજી જે જરા સંગીતના જાણકાર આવેલા ને એને એમ થયું કે આ લોકો રાગ બગાડે છે, મજા નહીં ચાલતી, હવે ન જ બેહું. એ બધા ઊભા થઈ ગયા. ત્યારે એક જણો કે પણ આ લોકોને અપમાન લાગશે કે આ લોકો કેમ વયા ગયા. એટલે પછી ત્યાં કોલસો પડ્યો હતો ને એનાથી દિવાલ ઉપર લખી નાખ્યું, કૃપયા રાગ સે ગાયા કરો. રાગ બગાડો છો, રાગ ભડો છો, મજા નહીં આવતી. જ્યારે મીરાબાઈએ આંખ ખોલી, એમને બધી વાત પકડાઈ કે એ ફરી વાર ઊભા છે. નીચે પડેલો કોલસો ફરીને ઉભાડ્યો, જ્યાં રાગ લખ્યો હતો ને એની આગળ અનુ ઉમેરી દીધું. શું અર્થ થઈ ગયો? કૃપયા અનુરાગ સે ગાયા કરો. બાપ, મારા પ્રભુમાં રસ તર બતર થઈને ગાયા કરો કે છે. રાગ
મારા પ્રભુને અપેક્ષિત નથી, એ તો આ દુનિયાના પંડિતો માગે છે. મારા પ્રભુને હું એ અપેક્ષિત છે અનુરાગ. પ્રભુ પ્રેમમાં પાગલ થઈને ગાયા કરો. રાગ આવડતો હોય તો બહુ જ સારું, આજુબાજુવાળા હવને પણ સુખ થાય, હવને સારું લાગે. પણ કદાચ રાગ ન હોય તો ચાલશે, પણ અનુરાગ તો જોઈએ જોઈએ ને જોઈએ જ. હા, બધા જ સંતો પ્રભુમાં અનુરાગવાળા છે. સત્ય કીર્ત્યાનંદ સ્વામી, જેની કીર્તિ સદૈવ સાચી હોય છે. આપણા જેટલા કાંઈ વખાણ થાય ને બધા સાચા ન હોય, હોય ખરેખર ન હોય. અને કેટલાક તો જાણતા હોવા છતાંય આપણને ફૂલાવા જ ખોટા વખાણ કરતા હોય, અને કંઈક સ્વાર્થ હોય. પણ ભગવાન સ્વામિનારાયણ વિશે આ દુનિયામાં જેટલું કાંઈ આજ દિવસ સુધી બોલાયું છે ને હજી બોલાશે, એ સાચું પડશે કે ખોટું પડશે? જો એ એમની કોઈ કીર્તિ ગાઈ રહ્યું છે તો એ સદૈવ સત્ય છે. કારણ કે આપણે ભગવાનના જેટલા વખાણ કરીએ છીએ ને એ બધા હજી ઓછા જ છે. એ જેટલા મોટા છે, સારા છે, પ્યારા છે, એટલા આપણે એને બોલી શકતા નથી, વખાણી શકતા જ નથી. તો જેમની કીર્તિ સદૈવ સાચી જ હોય છે એવા ભગવાન, એનો આનંદ માણનારા સંત સુલભાનંદ સ્વામી. અરે વાહ, કેવું નામ પાડ્યું, સુલભાનંદ સ્વામી. ખરેખર પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અક્ષરધામાધિપતિ આજ આ બ્રહ્માંડમાં એ વાલજીભાઈ દેવજીભાઈ અમરેલીવાળા બહુ સુલભ થયા છે. મારા પ્રભુજી બહુ સુલભ થયા છે. જો એ સુલભ ન થયા હોય તો બાપ મને ને તમને હોણે એનું દર્શન ક્યાંથી હોય? આ પીળા ધમરક વાઘા પહેરીને મારી બાજુમાં બેઠા છે, એનું દર્શન થઈ શકે કોઈ દિવસ? એ સુલભ થયા છે. સામેથી એમણે દયા કરીને આપણને એમનો યોગ આપ્યો છે, એટલે એમનો આનંદ માણે એને સુલભાનંદ સ્વામી કહેવાય. સત્ય સંધાનંદ સ્વામી. સંધનો એક અર્થ છે વ્રત, ટેક, પ્રતિજ્ઞા. જે એકવાર પ્રતિજ્ઞા લે એ સદૈવ પાળે જ. જેની પ્રતિજ્ઞા સદૈવ સત્ય હોય છે એવા સત્ય સંત ભગવાન છે. અને ભગવાનનો આનંદ માણનારા સંત જો ને, મહારાજે એકવાર એવું કીધું છે, અંતકાળે મારા જનને જરૂર મારે આવવું. બોલો આવે છે કે નહીં? કરોડો બ્રહ્માંડના કિંગ પોતે પધારે છે. સત્ય ધર્માનંદ સ્વામી, જેમાં જેટલા કોઈ ધર્મના ગુણો છે એ બધા જ સત્ય છે, દાંભિક નથી, દેખાડાના નથી, અંદર બીજું અને બહાર બીજું એવું નથી, જેના તમામ ગુણો ગુણધર્મો સત્ય છે એવા ભગવાનનો આનંદ માણનારા સંત સદગત્યાનંદ સ્વામી. સત મીન્સ સત્ય, શ્રેષ્ઠા ગતિ યે ન સહ. મને તમને જેટલાને કાંઈ શ્રેષ્ઠ ગતિ, ઉત્તમ પ્રાપ્તિ મળે છે, એ જેની કૃપાથી મળે છે એને સદગતિ કહેવાય. સદગતિ આપનારા, શ્રેષ્ઠ પ્રાપ્તિ કરાવનારા પ્રભુ, એનો આનંદ માણનારા સંત સુનેત્રાનંદ સ્વામી. ચાલો, કોને આવડે સુનેત્રનો અર્થ શું? હા, ગોવિંદભાઈ બોલો જી. સુંદર નેત્રોવાળા ભગવાન શ્રી હરિજી મહારાજ, એનો આનંદ માણનારા આ સંત સદભૂતાનંદ સ્વામી. જે શ્રેષ્ઠ તત્વ હોય એને સદભૂત કહેવાય. તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ તત્વ પરબ્રહ્મ પરમાત્મા છે, એનો આનંદ માણનારા સંત શરણ્યાનંદ સ્વામી. ચાલો, શરણ્યનો અર્થ આટલા સંતોમાંથી કોને આવડે? શરણ્ય. હા બોલો. શરણ આપનાર. થોડુંક બાકી છે આમાં. શરણ આપનાર અને શરણાગતનું સારી રીતે પાલન પોષણ કરનાર. શરણે આવ્યા હોય ને એને નભાવનાર. જે શરણે આવ્યા હોય એ બધા જ કાંઈ એવા સુપાત્ર જ થોડા હોય છે, પહેલેથી જ કાંઈ એવા મહામુક્તો થોડા હોય છે. પરંતુ એને જે નભાવી જાણે, પાળી પોષી જાણે, પાર ઉતારી જાણે એવા મારા પ્રભુજી, એને શરણ્ય કહેવાય. આપણા બધા માટે આ હર સેકન્ડની જરૂરિયાત છે. હે મારા શરણ્ય, તમે મને આટલા વર્ષોથી નભાવો છો, પાળો પોષો છો, તમારે કારણે આજ મારો ગુજારો છે. પેલા કીર્તનમાં આવે છે ને કે તમારી કૃપાથી અમે ગણાણા ભગતમાં.
નહીં આવતું, એ એમનું શરણ્યત્વ છે. તો શરણ્ય અર્થાત શરણે આવેલા તમામ સંતો ભક્તોને સદૈવ નિભાવી જાણનારા, પાલન પોષણ કરી જાણનારા એવા પ્રભુજી, એનો આનંદ માણનારા સત્વાનંદ સ્વામી. સત્વનો અર્થ છે શ્રી હરિજી મહારાજ, ભગવાનનું એક નામ છે. એનો આનંદ માણનારા સંત સાંખ્યાનંદ સ્વામી. સાંખ્યનો અર્થ થાય છે જ્ઞાન, અને જ્ઞાનનો આનંદ માણનારા સંત અજ્ઞાનનો નહીં. સુકૃતાનંદ સ્વામી, જે સદૈવ સારું કામ કરતા હોય એને કહેવાય સુકૃત, અથવા સુકૃતનો એક અર્થ થાય છે સારા કામમાંથી જન્મેલો રાજીપો, જેને શાસ્ત્રીય ભાષામાં પુણ્ય કહેવાય. એનો આનંદ માણનારા સંત પુરુષોત્તમ નારાયણ રાજી થાય ને બસ એનો આનંદ, બીજો કોઈ આનંદ નહીં. મેં હું કર્યું, મને કેવું આવડે છે એવું ને, ઐશ્વર્યપ્રકાશ સ્વામીને તબલા કેવો આવડે છે ને, એનો આનંદ નહીં. આ તબલાથી રાજીપો કેટલો છે એનો આનંદ માણનારા સંત આવા, અને કહેવાય સુકૃતાનંદ સ્વામી. આ બધા સંતો સુખના ધામ જેવા છે. કેવા? સુખના ધામ જેવા સંતોષ. આપણા કૃપાળ સ્વામી, ગુણસાગર સ્વામી, આનંદ સ્વરૂપ સ્વામી, વ્યતિરેક સ્વામી, બધા ક્યાં બિરાજે છે? લંગાળા. ઓ લંગાળા તો પેલા ભાઈ ગૌશાળામાં સેવા આપે એમનું ગામ. શું નામ છે? પાંચા ભાઈ, બહુ સારા સુરવીર. આપણા જીવરાજ દાદાનું ગામ, રાઈટ? વિકાસભાઈ નાવડિયાનું ગામ, શિરી શેરવાની વાળા. ઓરિયા, હા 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 હા, બરોબર. સરસ, બહુ સારું. સુધર્માનંદ સ્વામી, જેના જીવનમાં સદૈવ શ્રેષ્ઠ એકાંતિક ધર્મ ધારણ કરવામાં આવતો હોય અને એનો આનંદ માણતા હોય એને કહેવાય સુધર્માનંદ સ્વામી, અથવા તો એકાંતિક ધર્મના ધારક ભગવાનનો આનંદ માણનારા સંત જ્યેષ્ઠાનંદ સ્વામી. જ્યેષ્ઠનો અર્થ થાય શ્રેષ્ઠ. શ્રેષ્ઠ એવા શ્રીજી મહારાજનો આનંદ માણનારા ચતુરાત્માનંદ સ્વામી, જે ચાર સ્વરૂપ ધારી શકે ધારતા હોય એવા ભગવાનનો આનંદ માણનારા સ્વામી ગુણના ધામ છે. તેમજ મુનિરાજ ચતુર્વેદાનંદ સ્વામી, ચારેય વેદોનો આનંદ માણનારા સંત. ચતુર્વ્યૂહાનંદ, જે ચાર વ્યૂહ વાસુદેવ, સંકર્ષણ, અનિરુદ્ધ અને પ્રદ્યુમ્ન આ સ્વરૂપ ધારે છે એવા ભગવાન શ્રી હરિજી મહારાજનો આનંદ માણનારા સંત પ્રખ્યાત એવા શાશ્વતાનંદ સ્વામી. શાશ્વત એવા શ્રી હરિજી મહારાજ છે, જેનો ક્યારેય નાશ ન થાય એનો આનંદ માણનારા. અને જ્ઞાની એવા છિન્ન સંશયાનંદ સ્વામી, જેણે તમામ સંશયો છેદી નાખ્યા છે, જેને હવે કોઈ સંશય વજ્યો જ નથી, અને એનો આનંદ માણનારા સંત. અથવા તો જેઓ આપણા બધાના સંશયો છેદી નાખે છે એવા ભગવાનનો આનંદ માણનારા સંત ઋષિકેશાનંદ સ્વામી. ઋષિકેશનો અર્થ જાણો છો? ભગવાનનું એક નામ છે. એનો શબ્દાર્થ થાય ઇન્દ્રિયોનું નિયંત્રણ કરનાર એવા ભગવાન, એનો આનંદ માણનારા જીત ક્રોધાનંદ સ્વામી. આ તો આવડી જાય ને અક્ષરજી સામે. જીત ક્રોધાનંદ નો હું અર્થ? જેણે ક્રોધ જીતી લીધો, રઘુભાઈ કોઈ દી ગુસ્સો જ ન કરે એવા સૌથી વધારે ક્રોધ જીતેલા કોણ? એ વાલા મહારાજ, એનો આનંદ માણનારા સંત યોગેશ આનંદ સ્વામી. જે યોગેશ્વર હોય, તમામ જેટલી કાંઈ યોગની પ્રોસેસ છે અથવા ઈશ્વરીઓ છે એના નિયંતા ભગવાન શિરેજી મહારાજ, એના આ સંત. આવા બધા જ સંતો શુભ બોધના દેનારા છે. કેવા છે? શુભ બોધના દેનારા. ત્રિલોકાનંદ સ્વામી, ત્રણ જનસમૂહો જેની માલિકીના છે, જેના નિયંત્રણમાં છે એવા એક ભગવાનનું નામ છે ત્રિલોક, એનો આનંદ માણનારા સંત. બુદ્ધાનંદ સ્વામી, જે સુજ્ઞ હોય, બધું જ સમજી ગયા હોય એને બુદ્ધ કહેવાય, અને એવા ભગવાન શ્રી હરિજી મહારાજનો આનંદ માણનારા સંત. લોકનાથાનંદ સ્વામી, તમામ લોકોના નાથ એવા જે ભગવાન માલિક એવા શ્રી હરિજી મહારાજ, એનો આનંદ માણનારા રાશેશ્વરાનંદ સ્વામી, જે ભગવાન શ્રી કૃષ્ણ છે ને એનું એક નામ છે રાશેશ્વર. આખો જે રાસ ચાલતો હોય ગોપીઓનો, એના નેતા કોણ, નિયંતા કોણ? ભગવાન શ્રી કૃષ્ણ. અને સ્વામિનારાયણ ભગવાને પણ એમના નંદ સંતો સાથે, ભક્તો સાથે અનેકવાર રાસ લીધો છે. તો એના
નિયામક નેતા કોણ? એના એરેન્જર વાલા મહારાજ, શિરજી મહારાજ, એનો આનંદ માણનારા સંત શુદ્ધાનંદ સ્વામી, જે શુદ્ધ બની ગયા હોય અને એનો આનંદ માણતા હોય, અથવા તો સદા શુદ્ધ શિરજી મહારાજનો આનંદ માણતા હોય, યજ્ઞાનંદ સ્વામી, યજ્ઞ એક ભગવાનનું નામ છે, જયાનંદ સ્વામી, જે હંમેશા જય પામે છે અને એ આનંદ માણે છે, એવા ભગવાન શિરજી મહારાજ, એવા ભગવાન શિરજી મહારાજના આનંદે આનંદી સંત નિર્મત્સરાનંદ સ્વામી નામના સંતો છે. અને છેલ્લું નામ આવે છે નિવૃત્તાનંદ સ્વામી. કેવા? નિવૃત્તાનંદ સ્વામી, જે હંમેશા ભૌતિક પ્રવૃત્તિથી નિવૃત્ત રહે છે અને એનો આનંદ માણે છે. આ બધા જ આવા અનેક સંતો પરમહંસો, એના આ મેં નામો કહ્યા. હવે એક ખુલાસો કરે છે મૂળજી બ્રહ્મચારી, કે છે દાદા ખાચર સાંભળો, જો કે અત્યારે મને બધા જ નામ યાદ આવતા નથી, તેથી જે મુખ્ય મુખ્ય સંતો છે તેમના નામ મેં અત્યારે તમને સંભળાવ્યા છે, પણ એક મારે ખુલાસો કરવો છે. કે છે શું કરવું છે? ખુલાસો. હવે મૂળજી બ્રહ્મચારી એક દોહો કહીને ખુલાસો કરે છે, એક દોહો ગાઈ લી, કારણ કે દાડાનું કઈ ગાવા જ મળ્યું નથી. એક નામ કે ઓર પુનિ ન્યારે સંત અનેક, એક નામ કે ઓર પુનિ ન્યારે સંત અનેક, ભાવ સહિત હરિ કુભજે ઇષ્ટ માનિકે એક, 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 એક નામ કે ઓર પુનિ ન્યારે સંત અનેક, એક નામ કે ઓર પુનિ ન્યારે સંત અનેક, ઇષ્ટ માનિકે એક, ઇષ્ટ માનિકે એક. કે છે કે મેં તમને જે નામ સંભળાવ્યા ને એક નામના અનેક સંતો છે. બહુ ઝાઝા સાધુ થવા માંડ્યા એટલે પછી નવા નવા નામ. મહારાજ કે આનું પણ એ જ નામ રાખી દો ને, તો નામ એક અને વ્યક્તિ બે ત્રણ ચાર ચાર. તો એક નામના અલગ અલગ ઘણાય સંતો છે, પણ આ બધા જ સંતો સર્વોપરી પોતાના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને સદૈવ ભાવ સહિત ભજ્યા કરે છે, ભાવ સહિત ભજ્યા કરે છે, એને જ પોતાના ઈષ્ટદેવ માને છે ને એનું જ દિવસ રાત ભજન કરે છે. આવા આ બધા સંતો છે. આપણે પણ આ બધા સંતોના ગુણો સાંભળીને એમના જેવા ગુણિયલ બનવાનો, ભગવાન સ્વામિનારાયણને ભજવાનો પ્રયાસ કરીએ. આ સંતોના નામ પૂરા થયા, હજી સંન્યાસીઓના, બ્રહ્મચારીના અને પાછા દાસ પંક્તિના સંતોના તો બાકી છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. મારા સહજાનંદ પ્રાણ પ્યારા, મારી આંખ લડીના તારા, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા, તમે મળ્યા તો સુખ છે જાજુ, મારે હૈયે હૈયા નહાર, અતિ પાવી ગયો છું વાલા, અતિ પાવી ગયો છું વાલા, મને મળ્યો તમારો પ્યાર, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા, મારા શ્વાસ તણા આધારા,
છો હરિ મારા, તમે રાજી રહેજો સ્વામી, મારી ભૂલો ના ભૂલનારા, મારી ભૂલો ના ભૂલનારા. આ સત્સંગ મેં અબ આયે હે દેતે સાંધારી જન ભાઈઓ તે સબ હે સજાનંદ સ્વામી મહારાજની જય.